Indian Academy for Self-Employed Women, given birth by SEWA, is an umbrella organization for enhancing capacities of its members and educating women workers of informal sector for their overall development. Indian Academy collaborated with IFIA for creating a platform of interactive learning by using current and efficient technology like internet. We find it as the most powerful and effectual tool for the community of labor, political and social activists to access the growing collective knowledge and interchange it to develop their own strategies and to meet the challenges they are facing in informal sector being a worker. We believe in minimizing the digital divide for the informal sector women, especially they should have the access to information and technology. Indian Academy, through Online Academy, is also willing to reach maximum women workers of informal economy and produces connectivity to build up linkages and also wanted to share learning between knowledge societies across the globe. SEWA kept its learning experience under the main course umbrella, developing and strengthening member-based organization of the poor. Our first step in this endeavor was pilot testing of member education course, which was conducted on 27th-28th November 2012. सर नम्रता का एक तो आपने अपना यूजर नेम और पासवर्ड लेना है उनसे ठीक है मेरी उनसे बात हुई थी जॉन कार्लस से और वो अभी वेबसाइट पे कुछ शायद काम हो रहा है या क्या है नेक्स्ट वीक मेरी उनके साथ मीटिंग होगी स्काइप पे और कुछ चीजें जो अभी इसमें हमारी रहती हैं वो अभी हाँ तो नहीं आज मैं सिर्फ वेबसाइट का ओवरव्यू दे रहा हूँ कि ये है क्या है After pilot testing in the effort, first 6 days, training of trainers was organized from 13th to 20th May 2013. In continuity to the main course MBOP, few sub-courses were conducted. First, on leadership and organizing, which was conducted from 5th June to 7th June 2013. And second, on SEWA's women participation in member-based organization in the movement, which was conducted from 3rd to 5th September 2013. Let's listen and envision the experience. Online તાલીમમાં અમે ચેટ કરતા અને રૂડીના રેડિયામાંથી ઓડિયો લઈ અને તેને અપલોડ કરતા શીખ્યા. Online training તો એમાં ચેટિંગ ની વાત અને ગ્રુપિંગ એ બે મને ખાસ વધારે ગમ્યું અને શીખ્યા અમે લોકો ક્લાસરૂમ ટ્રેનિંગમાં અમે જે રમતની પદ્ધતિનો ઉપયોગ કરતા હતા એ જ પદ્ધતિનો ઓનલાઈન ટ્રેનિંગમાં કેવી રીતે ઉપયોગ કરવો એ અમે શીખ્યા આ ઓનલાઈન ટ્રેનિંગ અંતર્ગત ઇફિયાની વેબસાઇટ ઉપર આખો એક કોર્સ કેવી રીતે અપલોડ કરવો ઓડિયો વિડીયો અને પીપીટીમાં એ અમે પહેલી વખત કર્યું જ્યારે પાર્ટિસિપન્ટ્સના જે જવાબો હોય અને એ જવાબો અને એમના જે આન્સર હોય એમની ક્વેશ્ચનેર અને એના જે જવાબો હોય એને કેવી રીતે અમારા તાલીમની અંદર સાંકળવા એઝ એ ફેસિલિટેટર તેનું તે પણ અમે બહુ સારી રીતે શીખ્યા ઓનલાઈન તાલીમ વિશે માત્ર સાંભળ્યું છે પરંતુ ક્યારેય એ કોર્સ અમે ઓનલાઈન કોર્સ કર્યો નથી એટલે જ્યારે કન્ટેન્ટ ડેવલપમેન્ટની વાત આવી તો TOTમાં અમે ઘણા બધા એને ડેવલપ કરતાં આખું શીખ્યા ઓનલાઈન તાલીમની આપણે વાત કરીએ તો એમાં ઘણો બધો ફરક છે બંનેમાં તફાવત છે ક્લાસરૂમ તાલીમમાં અમારી પાસે ઘણા બધા રિસોર્સિસ જેમ કે ચાર્ટ પેપર કે મેપ વગેરે અમારી પાસે અવેલેબલ હોય છે બહેનોને ધ્યાનમાં રાખીને તેને કન્ટેન્ટ ડેવલપ કરવાનું હોય છે તો એમાં અમારી પણ એક લિમિટેશન છે કે અમે પણ ટેકનિકલી એટલું બધું હેન્ડલ નથી કરી શકતા એટલે જે TOT તાલીમ દ્વારા અમે લોકો શીખ્યા છીએ કે એના અલગ અલગ જેટલા રિસોર્સિસ છે આજે પણ અમે જે બે તાલીમોના કન્ટેન્ટ ડેવલપ કર્યો છે તો એનું એટલું બધું અમે એ રિસોર્સિસનો ઉપયોગ નથી કરી શક્યા કેમ કે આપણી જે શ્રમજીવી બહેનો છે તો એમના માટે એ અભણ અને શ્રમજીવી બહેનો છે તો જો રિસોર્સિસની વાત કરીએ તો એની અંદર
બીજા લોકોને ધ્યાનમાં રાખીને જો કન્ટેન્ટ ડેવલપ કરવો હોય તો એ બહેનો માટે આપણે પ્રશ્નોત્તરી કે પઝલ એ પણ રાખી શકીએ છીએ. જ્યારે આપણી જે બહેનો છે એમના માટે આપણે એ રાખી શકતા નથી. ઓનલાઈન તાલીમની જો વાત કરીએ તો એક એઝ અ ફેસી એમાં અમારો મુખ્યત્વે બે પ્રકારના રોલ હતા, જેમાં એક કે કન્ટેન્ટ ડેવલપર અને બીજો કે એક ફેસિલિટેટર. એક્સેસ કરી એક મીડિયેટરનો રોલ નિભાવીએ છીએ. ઓનલાઈન કોર્સ ગરીબોના સભ્ય આધારિત સંગઠનોની ચળવળમાં બહેનોની ભાગીદારીમાં અમારી પાસે કોર્સમાં ઘણું બધું સેવાનો અનુભવ હતો, પણ એ અનુભવ આપણે બહેનોને જ્યારે ક્લાસરૂમ તાલીમ કરીએ છીએ ત્યારે સરળતાથી એમને આપણે આપી શકીએ છીએ અનુભવો એમની. જો એક ઉદાહરણ લઈએ કે વટ વનની વાત કરીએ તો વટ વન આપણે બહેનોને જ્યારે શીખવતા હોઈએ છીએ ત્યારે એક અલગ જ રીતે એમને શીખવીએ છીએ. જ્યારે અમારે એને ઓનલાઈન કઈ રીતે મૂકવું એ અમારા માટે પ્રશ્ન હતો, એટલે અમે એક સરળ બીજો રસ્તો અપનાવ્યો, એમાં ટૂલ્સ અપનાવ્યું કે આપણે એને એક એનિમેશન થ્રુ પણ મૂકી શકીએ છીએ જેથી બહેનો વધારે સરળતાથી એને ગ્રહણ કરી શકે. ઓનલાઈન કોર્સના ઘણા બધા રિસોર્સિસ છે, એ રિસોર્સિસ દ્વારા બહેનોને સરળ અને સીધી ભાષામાં સેવાના અનુભવને આપવો એ અમારા માટે એક ચેલેન્જિંગ છે. એ કોર્સને હજી પણ વધારે સારી રીતે ડેવલપ કરી શકીએ છીએ, પરંતુ અમારી જે લિમિટેશન છે એટલે કે અમારે પણ હજી એ તાલીમની જરૂર છે. અમે હજી પણ આગળ કરવા માંગીએ છીએ અને કરીશું, પણ અમારી જે હજી કમી છે કે અમે એ નથી કરી શક્યા થોડું વધારે ક્રિએટિવ, એ હજી આગળ અમે જરૂર કરીશું. એની કિશોરીઓના ઘણા બધા સવાલો હતા, જેમ કે એમને કોર્સમાં એનરોલ કઈ રીતે થવું, એમને પણ જાતે આ કોર્સમાં સાઇન ઇન થવું છે, તો આ એમના ઘણા બધા સવાલો હતા. આથી અમે એમને જો ઈચ્છીએ તો એ બહેનોને પણ આપણે કમ્પ્યુટર ઉપર કઈ રીતે કોર્સમાં એનરોલ થવું, કઈ રીતે એમાં યુઝર આઈડી બનાવવું, યુઝર પાસવર્ડ નાખવું એ પણ આપણે એમને શીખવી શકીએ છીએ. Let's hear the experience of online course by Ishrat Jahan, an adolescent girl from our life skill course. My name is Ishrat Jahan. હું લાલ દરવાજા વિસ્તારમાંથી આવું છું. ઓનલાઈન એટલે પૂરી આપણે પૂરી દુનિયાથી એ થાય છે, બધા આપણી આપણા વિચારો પણ જાણી શકે, આપણે બધાના વિચારો જાણી શકીએ, એ ઘણું મહત્વનું છે, એ બધું બહુ ઉપયોગી છે. શેરિંગ બાય કિંજલ રાજવંશ, મેમ્બર ઓફ સેવા. She work as cook for her livelihood. હું અંબાવાડીથી આવું છું અને હું રસોઈ બનાવવા જાઉં છું. હું ઓનલાઈનની તાલીમમાં જોડાયેલી છું અને બહુ જ મસ્ત લાગે છે. એમાંથી મને જાણવા મળ્યું સેવાના મૂલ્યો, સેવાની ગાંધીજી ઉપર વિચાર આખી ધારા કરે છે. આજના જમાનામાં જોતા જો આ કોમ્પ્યુટરની તાલીમ તો સારી જ કહેવાય, કેમ કે બ્લેકબોર્ડમાં જે આપણે લખાવીએ છીએ, ટીચરો કે મેમ જે લખાવે છે, એના કરતાં કોમ્પ્યુટરમાં આપણે ઘરે બેસીને પણ ભણી શકીએ છીએ અને મેમ પણ આપણને કોમ્પ્યુટર દ્વારા સમજાવી શકે છે. એના કારણે અમને ઓનલાઈનની તાલીમ આપવામાં આવી છે અને જે અમે બીજી તાલીમો લઈ છીએ એની કરતાં તો આ તાલીમ ઘણી સારી લાગી. આમાં બીજા લોકોનું પણ કન્ટ્યુસ હોય છે અને આપણો પણ હોય છે અને બીજા પણ ઘણા બધા બહારના દેશોનો પણ આપણે જાણવા મળે છે. પેલું અમને બહારના દેશોનું નથી જાણવા મળતું. વોઇસ ઓફ એક્સપિરિયન્સ ડાયરેક્ટલી ફ્રોમ કાનેટી વિલેજ. કાનેટી ગામથી આવું છું. મારું નામ જસોદાબેન છે. હું આઈટી સેન્ટર ચલાવું છું. મારે આઈટી સેન્ટર ચલાવે 12 મહિના પૂરા થઈ ગયા, એમ કે હું પહેલાં ઇંગ્લિશમાં કંઈ જાણતી નથી, ઇંગ્લિશના શબ્દો વિશે મને કોઈ ખબર નથી કે ઇંગ્લિશમાં કોઈ બોલે તો અમે ગભરાઈ જતા હતા. ત્યારે થોડું એમ કે ઇંગ્લિશ બોલતા પણ આવડે છે, વધતા કોઈ કંઈ પ્રશ્ન કરે તો થોડો જવાબ દેતા પણ આવડે છે, અને એમ કે કોમ્પ્યુટર તો મેં કોઈ દિવસ જોયું નહોતું. કોમ્પ્યુટર મને જોઈને ગભરામણ થતી હતી. એના બદલે અત્યારે હું કોમ્પ્યુટર ઘરે ચલાવું છું, કોમ્પ્યુટર ચાલુ કરું છું, બધી બહેનોને બધા પ્રોગ્રામો પણ દેખાડું છું ચાલુ કરીને. અને ઓનલાઈન તાલીમ લીધા પછી એમ કે ખબર પડી એમ કે બહેનોને બહાર નીકળવું હોય તો નીકળવા નહોતા દેતા ઘરના કોઈ, એમ કે બહેનોને ના નીકળાય, વધતા એમ કે દીકરીઓને ભણાય નહીં, ભણાવાય નહીં, દીકરીઓ થોડું ભણે તો બહુ થઈ જાય, ઘરનું કામ જ કરવાનું છે ને. તો એમ કે ઓનલાઈન તાલીમમાં એટલી ખબર પડી એમ કે બહેનું દીકરીઓ ભણેલી હોય તો એના પગ ઉપર ઊભી રહી શકે. મને બહેનોએ શીખવાડ્યું, કોમ્પ્યુટરની તાલીમ લીધી, એમ કે કોમ્પ્યુટર કેવી રીતના ચાલુ કરું, માઉસ કેવી રીતના અડવું, કેવી રીતના એને ફેરવવું, બધી એમ કે મને ખબર પડી. અને પહેલાં તો મને કંઈ ખબર નહોતી, તો પહેલાં તમને ખબર જ નથી ઇન્ટરનેટ એટલે શું, ઇન્ટરનેટની ખબર જ નથી. અત્યારે એમ ખબર પડી કે એમ કે કોમ્પ્યુટરમાં તમે ઇન્ટરનેટ ખોલો એટલે તમે બીજા દેશ સાથે વાત કરી શકો, કોઈ બીજા ગામડા સાથે વાત કરી શકો, એ બધું ઇન્ટરનેટ હું જાણવા મળ્યું. ઇન ધી એન્ડ ફ્યુ મોર વર્ડ્સ ફ્રોમ અ ફેસિલિટેટર રાધા પરમાર.
અનુભવની વાત કરીએ તો ઓનલાઈન કોર્સનો અમારો આ જે અનુભવ છે કે એઝ અ ફેસિલિટેટર કે કોર્સ ડેવલપમેન્ટ કરવાનો એ ખૂબ જ સરસ રહ્યો છે. અમને આ સેવા અકાદમી દ્વારા એક અલગ અનુભવ, અમારી સ્કિલ એમાં અપડેટ થઈ છે. આ અભ્યાસ દરમિયાન જે વડલાની વાત હતી તેનું એનિમેશન મારી દીકરીએ કર્યું તે માટે હું સેવા અકાદમીની ખૂબ ખૂબ આભારી છું.